गुड मॉर्निंग विद्यार्थी मित्रों, आज आप नवा चेप्टर ने बात करूँ तो खास कर आप आग चार पांच टूकनोंद विषे जानकारी मेड़ी है। आ टूकनोंद बधी तमने सरलता याद रही जाए ये प्रकार की टूकनोंद है। विद्यार्थी मित्रों, दरेक चित्रकार कला अंदर अने चित्रकार चित्रों की अंदर खूब ऊँडो रसप्रद दाखवी अने तमे टूकनोंद तैयार कर सको। अपने जोईए नामांकित चित्रकारों धोरण दस की अंदर एक एवा कलाकार है जे कलाकारे भारतना इतिहास की अंदर खूब सुंदर काम करी अने पोतानी कीर्ति अमर करी दीधी। एवा नामांकित चित्रकारों में सौ प्रथम पहला आपणे जोईए श्री देवी प्रसाद राय चौधरी। जे तमे फोटो जोई रह्या छो आ कलाकारनो जन्म 1899 थी ईस्वीसन 1975 एमनी जीवन यात्रा है, એને કે એના જન્મથી મૃત્યુ સુધીનો સમય। તો ચાલો મિત્રો આપણે જોઈએ કે આ કલાકારે કેવા કેવા ચિત્રો કર્યા, કઈ કઈ સંસ્થાઓમાંથી એમણે એવોર્ડ પ્રાપ્ત કર્યા, કેવા કેવા કલાકારોને તૈયાર કર્યા, અમને એમની ખાસિયતો અને એમની શૈલી વિશે આજે આપણે જાણીએ। તો શ્રી દેવીપ્રસાદ રાય ચૌધરીનો જન્મ ઈસવીસન 1899માં બંગાળના એટલે કે બાંગ્લાદેશના રંગપુર જિલ્લામાં તાજટ ગામમાં થયો હતો। નાની ઉંમરે માતાની છત્રછાયા ગુમાવી હોવાથી તેમનો ઉછેરવાની જવાબદારી તેમના પિતાશ્રીએ નિભાવી હતી। પિતાશ્રીની ઈચ્છા તેમને બહાદુર નેક દિલ ઇન્સાન બનાવવાની હતી, તેથી તેમનું ઘડતર તે રીતે જ કર્યું। તેમનું મન શરીર મજબૂત હતા પરંતુ હૃદય કોમળ હતું। ચિત્રકલાનો શોખ નાનપણથી જ હતો। તેઓ એક સારા શિકારી, નિષ્ણાંત કુસ્તીબાજ, કુશળ બંશીવાદક અને વાર્તાલેખક જેવી બહુમુખી પ્રતિભા ધરાવતા હતા। વિદ્યાર્થી મિત્રો, અનેક પ્રકારની બહુમુખી પ્રતિભા ધરાવવી એટલે અનેક પ્રકારની વસ્તુઓમાં નિષ્ણાંત તરીકે કામ કરવું। કલકત્તાના કોરિયન્ટલ થિયેટરમાં નાટકના પડદા ચિત્રનાર તરીકે અને પછી ચિત્ર શિક્ષક તરીકે નોકરી કરેલી, પોતે કલાના જીવ હતા તેથી અનેક સંઘર્ષોની વચ્ચે તેમણે ભારે ખંત અને નિષ્ઠાપૂર્વક કલા સાધના ચાલુ રાખી હતી। તેમણે સુપ્રસિદ્ધ ઇટાલિયન ચિત્રકાર બોઇસ પાસે કલાનો અભ્યાસ કર્યો। ત્યાર પછી કલાગુરુ શ્રી રવીન્દ્રનાથ ટાગોર સાથે તેમનો સંબંધ બંધાયો। તેઓ કલાશાળામાં દાખલ થયા અને તેમના પ્રિય શિષ્ય બન્યા। રવીન્દ્રનાથ ટાગોર એટલે રવીન્દ્રનાથ ટાગોરના ભત્રીજા, એ પણ એક મહાન ચિત્રકાર હતા। બાય લાઈફ પેઇન્ટિંગ અને શિલ્પકલાનું પાયાનું શિક્ષણ લીધું। તેમના ચિત્રોમાં પૂર્વ પશ્ચિમની કલાશૈલીઓ તત્વો સમન્વય કરી પોતાની આગવી શૈલી નિર્જાવી। જંગલી જલરંગોના ચિત્રો આપણે જોઈએ। જલરંગોમાં તેલી ચિત્રો જેટલી સીધી દાખવી। શરૂઆતમાં તેઓ ઇન્ડિયન સોસાયટી ઓફ ઓરિએન્ટલ આર્ટ કલકત્તામાં ચિત્ર શીખવા, ત્યારબાદ ઈસવીસન 1928માં મદ્રાસ સ્કૂલ ઓફ આર્ટમાં વર્ષો સુધી આચાર્ય પદે રહ્યા। તેઓ રંગવિજ્ઞાન જ્ઞાતા પ્રતિભા સંપન્ન કલાગુરુ હતા। તેમના ચિત્રમાં પાત્રલેખન સચોટ અને હૃદયસ્પર્શ હોય, રાજકુમારીના દેહની સુકુમારતા, શ્રમજીવીના ઘાટીલા બરછટ શરીરની બલિષ્ઠતા તેઓ તેમના ચિત્રમાં નિરૂપી શક્યા છે। લેપચા કન્યાનું ચિત્ર વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો। આ લેપચા કન્યાનું ચિત્ર અભિસારિકા, ભગ્ન પ્રતિભા, ગપાટા, કુતૂહલ, પંખી યુગલ, મેઘનું સ્વાગત, પથ્થરની દિવાલ પાછળ વગેરે તેમના જાણીતા ચિત્રો છે। તેમના ચિત્રો નેશનલ ગેલેરી ઓફ મોડર્ન આર્ટ હૈદરાબાદ, સલારગંજ મ્યુઝિયમ તેમજ દેશ વિદેશના અનેક ખાનગી સંગ્રહાલયોમાં છે। શ્રી દેવીપ્રસાદ રાય ચૌધરી જેટલા પ્રતિભાશાળી ચિત્રકાર હતા તેટલા સિદ્ધહસ્ત શિલ્પી પણ હતા। શિલ્પકલા પણ તેઓ સારી રીતે કરતા હતા। એમણે અલગ અલગ પ્રકારના શિલ્પો બનાવેલા છે। માનવ દેહના અંગપોંગમાં અભ્યાસ તેમનો નિરૂપણમાં તેમની કલાની શુદ્ધનો પરિચય જોવા મળે છે। નેશનલ ગેલેરી ઓફ મોડર્ન આર્ટમાં પ્રવેશ દ્વાર પર શહીદોનું સ્મારકનું શિલ્પ ભારત સરકારે 500ની ચલણી નોટ પર છાપી તેમનું ગૌરવ વધારેલું હતું, તેમજ શ્રમનો વિજય ખૂબ જ જાણીતું ચિત્ર છે। આ બધા ચિત્રો મિત્રો આ કલાકારે બનાવેલા આજે આપણે જોઈ રહ્યા છીએ કે આવા કલાકારે દેશ અને દુનિયાની અંદર અનેક પ્રકારના શિલ્પો અને સ્થાપત્યો બનાવ્યા છે। ઈસવીસન 1953માં
ભારતીય લલિતકલા અકાદમીએ પહેલાં અધ્યક્ષ બન્યા ત્યારે એમને ભારત સરકારે તેમને 1958માં પદ્મભૂષણનો ઇલકાબ આપી બહુમાન કર્યું. તેમના શિષ્ય સમુદાયમાં ગુજરાતના નામાંકિત ચિત્રકારો સર્વશ્રી રસિકલાલ પરીખ, શાંતિ શાહ, દશરથભાઈ પટેલનો સમાવેશ થાય છે. આમ શ્રી દેવીપ્રસાદરાય ચૌધરી બહુમુખી પ્રતિભા ધરાવનાર જીવનના અંતિમ દિવસ સુધી કલા સર્જન કરતા રહ્યા હતા. આમ તેઓ ભારતીય કલાના ઇતિહાસમાં ચિરંજીવી રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, શહીદોનું સ્મારક તમે જોઈ રહ્યા છો. આ ચિત્ર આ કલાકારે બનાવેલું છે. ત્યારબાદ શ્રમનો વિજય, શ્રમનો વિજય આ ચિત્ર પણ આ કલાકારે બનાવેલું છે. મૃત્યુનો દૂત, લેપચા કન્યા, મુસાફિર અને શિલ્પ વગેરે આ ચિત્રકારે આવા સુંદર મજાના શિલ્પો બનાવ્યા છે. તો આજે આપણે દેવીપ્રસાદરાય ચૌધરી વિશે જેટલું જાણ્યું એથી વિશેષ તમે પાઠ્યપુસ્તકની અંદર પણ અલગ અલગ પ્રકારની ટૂંકનોંધો આપેલી છે એ વાંચી એના પ્રશ્નો, એમનો જન્મ, એમના ચિત્રો એને વિશે અલગ અલગ પ્રકારની માર્ગદર્શન લઈ શકશો. તો આજની આપણે આ ટૂંકનોંધ પૂર્ણ કરીએ છીએ. આના પછીની નેક્સ્ટ ટૂંકનોંધ આપણે આવતા પીરિયડમાં લઈશું. થેન્ક યુ.